હેલો ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમે બધે મજામાં જશો. તો આજે જોવાનું છે ગુજરાતના જિલ્લા વિશેની, એમાં રાજકોટની માહિતી. તો વન લાઈન પ્રિન્ટ તરીકે તો વિગતો જોઈએ આપણે. તો મિત્રો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જે જમણી સાઈડની નોટિફિકેશનમાં નીચે આપેલું છે તમને, કે લાલ બટન કે સબસ્ક્રાઈબરનું છે, એની બાજુમાં તમને આવશે બેલનું, કે જેનીથી નોટિફિકેશન તમને મળતી રહે. તો જોઈએ રાજકોટની વન લાઈન પ્રિન્ટ. સૌરાષ્ટ્રની શાન, સૌરાષ્ટ્રની શાન તરીકે કયું શહેર ઓળખાય છે? રાજકોટ. કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? રાજકોટમાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું મુખ્ય કાર્યાલય કયા સ્થળે આવેલું છે? રાજકોટમાં. રાજકોટ કોલેજની ક્યાં આવેલું છે? રાજકોટ કોલેજ ક્યાં આવેલી છે? રાજકુમાર કોલેજ ક્યાં આવેલી છે? રાજકોટમાં. ગોપાલ ડેરી કયા શહેરમાં આવેલી છે? તો રાજકોટમાં. ગુજરાતના કયા જિલ્લાને સૌથી વધુ જિલ્લાઓની સરહદ પડશે છે? ચાર. રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ખેડા. રાજકોટ શહેર ડીઝલ એન્જિન બનાવવાનું દેશનું અગત્યનું કેન્દ્ર છે. ગુજરાતનું સૌથી મોટું નાટ્યગૃહ હેમુ ગઢવી નાટ્યગૃહ કે રાજકોટ ખાતે આવેલું છે. મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધીએ જ્યાં પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કર્યું તે સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ, હાઈસ્કૂલ રાજકોટની અંદર આવેલું છે. તે મહાત્મા ગાંધીની હાઈસ્કૂલ છે આવેલી છે. આ ઉપરાંત મહાત્મા ગાંધીનું નિવાસ સ્થાન કબા ગાંધીનો ડેલો પણ આવેલો છે. રણુજા રામદેવ પીરનું સ્થાનક આવેલું છે. વીરપુર સંત જલારામ અને પત્ની વીરબાઈનું સ્થાન આવેલું છે. મંદિરના વિનામૂલ્યે ભોજન આપવામાં આવે છે. મુખ્ય નદીઓ, મુખ્ય નદીઓ ભાદર, માજ અને ગોંડલી. રાજકોટ જિલ્લાની સરહદ ક્યાં જિલ્લાને અડે છે? તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જૂનાગઢ, જામનગર, પોરબંદર. તો સરહદ ઉત્તરમાં મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લાની અને પૂર્વમાં ભાવનગર જિલ્લો, દક્ષિણમાં અમરેલી અને જૂનાગઢ જિલ્લો, જ્યારે પશ્ચિમની અંદર જામનગર અને પોરબંદર જિલ્લાની સરહદ અડે છે. તો મુખ્ય મથક કયું છે? રાજકોટ. તેનું મુખ્ય મથક રાજકોટ. તેના તાલુકા 11 તાલુકા છે. રાજકોટ, ઉપલેટા, પડધરી, ધોરાજી, જામકંડોળા, કોટડા, સાંગણી, ગોંડલ, જેતપુર, વિછિયા, જસદણ અને લોંધિયા. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, અને ન ગમ્યો હોય તો પણ નીચે કોમેન્ટમાં લખો, જેથી કરીને ફરીને અમે પછીના વિડીયોમાં અપડેટ આપી શકીએ. અને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને માહિતી વધારે મળે. અને આગળના વિડીયોની માહિતી માટે જમણી બાજુ નોટિફિકેશન બેલ હશે, તેને પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી જ રહેશે. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. જય હિન્દ.